Jungle. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 26 જૂન 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે। ગુજરાતમાં ચોમાસું બેસી ગયું ત્યારે ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે। તો સંપૂર્ણ અપડેટ જોઈએ આજે તેમજ આવતીકાલે પરમ દિવસે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। જોઈએ સંપૂર્ણ અપડેટ કઈ સિસ્ટમના કારણે ગુજરાતની ઉપર અત્યારે વરસાદી માહોલ જામ્યો છે। અત્યારના સમયની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કાળા ડિબાંગ વાદળો આ રીતે ઘેરાયેલા જોવા મળે છે। સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે। તો અત્યારે કયા વિસ્તારમાં સૌથી વધારે વાદળા છવાયેલા છે તેની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને અમદાવાદ, હળવદ, સુરેન્દ્રનગર, વડોદરા, દાહોદ, ગોધરા પંથક તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વલસાડના કેટલાક વિસ્તારોમાં અત્યારે 5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે। તો જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ આજુબાજુ પણ વરસાદની સંભાવના સૌથી વધારે છે। તો ખાવડાની અંદર પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની શક્યતા દેખાઈ રહી છે। હવે હાલ અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તેની વાત કરીએ તો બિપોરજોય વાવાઝોડું જે રીતે કચ્છના વિસ્તારોમાંથી ઉત્તરના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમાંથી પસાર થઈ હિમાલય સુધી તે ગતિ કરી ગયું। તેના કારણે અરબી સમુદ્રમાં કોઈ જાતની એક્ટિવ સિસ્ટમ અત્યાર સુધી ન જોવા મળી, પરંતુ બંગાળની ખાડીમાં જે મોટામાં મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન હવાનું હળવું દબાણ ઉત્પન્ન થયું, જેના કારણે અત્યારે હાલ તે ગુજરાતના ઘણા બધા વિસ્તારો સુધી તેની અસર જોવા મળે છે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આગામી હજુ 4 થી 5 દિવસ પડે તેવી સંભાવના છે। જળ બંબાકારની સ્થિતિ સર્જાય તેવો વરસાદ પણ પડી શકે છે। જે આવનારા સમયની અંદર કયા વિસ્તારમાં વરસાદ પડશે તેની હવે અપડેટ જોઈએ। હવે મિત્રો આપણે અત્યારના સમયની લેટેસ્ટ અપડેટની વાત કરીએ તો કચ્છના પણ ઘણા બધા વિસ્તારો છે, જેમાં ખાવડા છે, ભુજ, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળે છે। તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આવે છે દેવભૂમિ દ્વારકા જિલ્લો, જેમાં મધ્યમ સ્તરનો વરસાદ, જામનગરમાં મધ્યમ, પોરબંદર, જૂનાગઢ તેમજ ઉના આજુબાજુ મધ્યમ વરસાદ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જેમાં સૌથી વધારે અત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની સંભાવના છે। તો જે અમરેલી અને કેટલાક ભાવનગરના વિસ્તારો છે જેમાં સામાન્ય વરસાદ અત્યારે દેખાઈ રહ્યો છે। તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ તેમજ ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર તેમજ મહીસાગર જિલ્લો તેમજ અરવલ્લી, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, વડોદરા, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદની સંભાવના છે। તો ઓલ ઓવર જોઈએ તો અત્યારે જે વિસ્તારો છે ગુજરાતના તેમાં મોસ્ટ ઓફલી 80% જેટલા વિસ્તારોની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળે છે। માત્ર 2 થી 3 કલાકમાં 45 કરતાં વધારે તાલુકામાં વરસાદ થયો। ગત 24 કલાકમાં 96 કરતાં વધુ તાલુકામાં વરસાદ નોંધાયો। સૌથી વધારે વરસાદ 5 થી 6 ઇંચ કે તેના કરતાં પણ વધારે જે વલસાડ જિલ્લાની અંદર નોંધાયો છે। તો હવે જોઈએ આજે રાત્રિની અપડેટ। તો આજે રાત્રે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત જિલ્લો, વલસાડ, નવસારી, ભરૂચ, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ યથાવત રહેશે। તો મધ્ય ગુજરાતના જે ભાગો છે અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, ખેડા, આણંદ તેમજ મહીસાગર, અરવલ્લી, બનાસકાંઠા આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે। હવે વાત કરીએ આવતીકાલની તો આવતીકાલે 27 તારીખમાં ગુજરાતના આમ તો મોટાભાગના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, પાટણ, મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દાહોદ, ગોધરા પંથક
અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે મિત્રો વાત કરીએ તો આગામી 30 તારીખ અને 1 તારીખની અંદર આ ઉત્તર ગુજરાતના જે બધા વિસ્તારો છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવના છે. જે આગામી 1 તારીખમાં મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, તે બધા વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. તો હાલ ખેડૂતો માટે આગામી હજુ 10 થી 12 દિવસ સુધી વરસાદી માહોલ રહી શકે, કારણ કે આગામી 5 જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના છે. જે પણ ખેડૂતોને હજુ વાવણી લાયક વરસાદ નથી થયો તેવા ખેડૂતો માટે અત્યારે સારામાં સારો સમય છે. પરંતુ અત્યારે આગામી સમયની અંદર ભારેથી અતિભારે વરસાદ પડતા તળની અંદર પાણી વધે તેમજ જળાશયો ભરાય તેટલા અંશે વરસાદ પડી રહ્યો છે. કોઈ વિસ્તારોમાં અત્યારે નદીઓમાં ઘોડા પૂર આવી રહ્યા હોય તેવી સ્થિતિ પણ સર્જાઈ રહી છે. હવે મિત્રો આપણે જોવાનું છે 850 SPA ઉપર અત્યારે ગુજરાતની અંદર જે ભેજનું પ્રમાણ જોવા મળે તે અત્યારે વ્યવસ્થિત જોવા મળે છે. કેટલા ટકા આજુબાજુ જોવા મળે છે તેની વાત કરીએ તો અત્યારે જામનગર આજુબાજુ 84%, સુરતમાં 90 થી 95%, અમદાવાદમાં 94%, કારણ કે ત્યાં અત્યારે વરસાદી માહોલ આપણને જોવા મળે છે. વડોદરા તેમજ દાહોદ, ગોધરા પંથક આ બધા વિસ્તારોમાં અત્યારે 90 જેવું ભેજનું પ્રમાણ છે, જેના કારણે ગુજરાતની અંદર હજુ પણ સારામાં સારો વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલ.